આજે દુનિયાની અંદર માનવની સ્થિતિ જોવા જઈએ તો માનવની સ્થિતિ કેવી છે? દરેક માનવ માયાથી પ્રેમ કરે છે, ભૌતિક વસ્તુઓથી પ્રેમ કરે છે, પરંતુ ભગવાનની ભક્તિથી, સત્સંગથી આજે માણસ દૂર છે. એકવાર એક મનોચિકિત્સક એમણે સર્ચ કર્યું કે આ જગતની અંદર માણસ ભગવાનની ભક્તિમાં કેટલું મન લગાવે છે અને માણસ માયામાં કેટલું મન લગાવે છે. માયાથી કેટલો પ્રેમ છે અને ભગવાનથી કેટલો પ્રેમ છે, આવું એક મનોચિકિત્સક સર્ચ કરે છે. એના માટે એમણે એવું કર્યું, એક રૂમ તૈયાર કર્યો અને એ રૂમની અંદર એક ખૂણામાં ખૂબ મોટો પૈસાનો ઢગલો કરી દીધો. બીજા ખૂણામાં ખાવા પીવાની સરસ મજાની વાનગી આઈટમ મૂકી દીધી, પીવા માટેનું કોલ્ડ ડ્રિંક્સ આઈટમ, બધી જમવા માટેની બધી આઈટમ, આઈસ્ક્રીમ, આવી રીતે બધી જ ખાવા પીવાની વસ્તુઓ રાખી દીધી. ત્રીજા ખૂણામાં સરસ મજાનો બેડ લગાવી અને સૂવા માટે પથારી કરી દીધી. પછી એ મનોચિકિત્સક એક વ્યક્તિને બોલાવે છે અને એને કહે છે કે આ રૂમ છે, આ રૂમની અંદર તારે 24 કલાક રહેવાનું. 24 કલાક સુધી તને આ રૂમમાં બંધ કરી દેવામાં આવશે. 24 કલાક સુધી રૂમની બહાર તારે નીકળવાનું નથી. અને આની અંદર જે પૈસાનો ઢગલો કરેલો છે, 24 કલાકમાં તારે આમાંથી જેટલા પૈસા તારાથી ગણાય એટલા ગણી લે અને તું જેટલા પૈસા ગણીશ એ તારે લઈ જવાના. એમાં ખાવા પીવાની વસ્તુ પણ છે, તને ઊંઘ આવે તો આરામ કરવા માટે બિસ્તર પણ લગાવેલું છે. વ્યક્તિ બહુ ખુશ થઈ જાય છે અને એ જ મનોચિકિત્સક એ વ્યક્તિને રૂમની અંદર બંધ કરી દે છે. 24 કલાક સુધી વ્યક્તિ રૂમમાં રહે છે. સૌથી પહેલા તો એ રૂપિયાનો ઢગલો જોઈને એટલો ખુશ થઈ જાય છે અને વિચાર કરે છે કે મારે 24 કલાકમાં એટલું બધું ધન ગણી લેવું છે કે મારી 7 પેઢી ખાઈને તોય ખૂટે નહીં. એટલી બધી સંપત્તિ મારે પહેલા ભેગી કરી લેવી છે. એટલે સૌથી પહેલા પૈસા ગણવા માટે બેસી જાય છે. મન એનું કેવલ પૈસામાં જ છે. ભૂખ લાગે છે, બધી જ રસોઈ બનેલી તૈયાર છે, બધી આઈટમ બનેલી તૈયાર છે, બેઠા બેઠા પોતે જોઈ પણ રહ્યો છે કે ખાવા માટેની વસ્તુઓ પણ તૈયાર છે, પણ મન એનું પૈસામાં છે. વિચાર કરે છે કે હું જમવામાં સમય લગાવીશ તો હું પૈસા ગણવાનું રહી જશે. પહેલા તો મારે ધન ભેગું કરી લેવું છે. ભૂખ લાગી છે પણ ભોજન કરતો નથી. પછી પાણીની એટલી બધી તરસ લાગે છે. પાણીની બોટલો પણ મૂકેલી હતી, કોલ્ડ ડ્રિંક્સની બોટલો મૂકેલી છે, આઈસ્ક્રીમ મૂકેલું છે. પાણીની એટલી બધી તરસ લાગે છે, તોય આ વ્યક્તિ વિચાર કરે છે કે જો હું પાણી પીવા માટે ઊભો થઈશ, સમય એમાં બરબાદ થઈ જશે અને પૈસા ગણવાનું રહી જશે. મારે તો 24 કલાકમાં ધનવાન થવું છે. પૈસા જ ગણ્યા કરે છે, પૈસા જ ગણ્યા કરે છે. ભૂખ લાગે છે, ભોજન નથી કરતો. પાણીની તરસ લાગે છે, પાણી નથી પીતો. પછી એ વ્યક્તિને ઊંઘ આવવા લાગે છે. ઊંઘ આવે છે અને જોયું કેટલું સરસ બિસ્તર લગાવેલું છે, બેડ પાથરેલો છે. ઊંઘ આવી રહી છે, પણ વિચાર કરે છે જો હું સૂઈ જઈશ, 24 કલાક મારા પૂરા થઈ જશે તો હું પૈસા ગણી શકીશ નહીં. સૂવું નથી, કેવલ મારે 24 કલાક જ આ રૂમની અંદર રહેવાનું છે. અને એ 24 કલાક સુધી વ્યક્તિ પૈસાને ગણે છે, એટલું બધું ધન ભેગું કરી લે છે, એટલું બધું ધન ગણી લે છે. જ્યારે 24 કલાક પૂરા થયા એટલે મનોચિકિત્સક એ રૂમને ખોલે છે અને વ્યક્તિને બહાર લાવે છે. કે છે તે કેટલી ધન સંપત્તિ ગણીને ભેગી કરી, બતાવે છે કે આટલું ધન મેં ભેગું કર્યું, ઢગલો એણે બતાવ્યો. મનોચિકિત્સક કે છે
આ બધી જ તે ગણેલી સંપત્તિ, ગણેલું ધન, એ બધું તું તારી સાથે લઈ જઈ શકે છે. પછી હસતા હસતા મનોચિકિત્સક એ વ્યક્તિને કહે છે કે હજી આની બાજુમાં પણ એક બીજો રૂમ છે, હજી 24 કલાકે તું એ રૂમમાં રહી શકીશ? તો વ્યક્તિ પૂછે છે કે એ રૂમમાં શું છે? ત્યારે મનોચિકિત્સક કહે છે એ બહુ સરસ રૂમ છે, એટલો સુંદર છે, જેમાં ભગવાનની સ્થાપના કરવામાં આવી છે, એમાં સંતોનો સત્સંગ થશે, તને ધ્યાન સાધના કરાવવામાં આવશે અને સુંદર સુંદર ભજનો મ્યુઝિકની સાથે ગાવામાં આવશે. એટલું સરસ ભક્તિમય વાતાવરણ હશે. એટલું કે છે કે ભક્તિમય વાતાવરણની અંદર તું રહીશે, તારું મન અતિશય પ્રસન્ન થઈ જશે, તારો થાક ઉતરી જશે. એટલું સરસ વાતાવરણ આ રૂમની અંદર છે. જો તું 24 કલાક હજી રહી શકતો હોય તો તું એમાં રહી લે. ત્યારે આ વ્યક્તિ શું કહે છે ખબર છે? મનોચિકિત્સકને કહે છે કે ભાઈ, હવે તો મારી ઉપર દયા કરો. 24 કલાક તો હું રૂમમાં બંધ રહીને આવ્યો, હવે આ બીજા રૂમમાં હું બીજી 24 કલાક રહી શકીશ નહીં. મને ભૂખ લાગી છે, પાણીની તરસ લાગી છે, હું ઊંઘ્યો પણ નથી, કારણ કે મારે ધન ગણવું હતું, એમાં ને એમાં મેં ખાધું પણ નથી, આરામ પણ નથી કર્યો, પાણી પણ મેં નથી પીધું. ત્યારે મનોચિકિત્સક એની સામે જોઈને હસવા લાગે છે અને કહેવા લાગે છે કે તો એ બીજા રૂમની પછી હજી એની બાજુમાં એક ત્રીજો રૂમ છે, એમાં તું 24 કલાક રહી શકીશ? ત્યારે આ વ્યક્તિ પૂછે છે કે એ ત્રીજા રૂમની અંદર શું વસ્તુ મૂકવામાં આવી છે? મનોચિકિત્સક કહે છે એમાં એટલું બધું સોનું ભરેલું છે, ચાંદી ભરેલું છે, હીરા જવેરાતના સુંદર સુંદર દાગીના, ઘરેણા, આવી બધી જ કિંમતી વસ્તુઓ એ રૂમની અંદર મૂકેલી છે. એમાં જો તું 24 કલાક રહી શકતો હોય તો એમાં તું રહી જા, અને એમાં જે કિંમતી વસ્તુઓ મૂકેલી છે, સોના ચાંદીના દાગીના છે, ઝવેરી બધી જ્વેલરીઓ છે, હીરા માણેક, આવી બધી સુંદર વસ્તુઓ છે, કિંમતી વસ્તુઓ છે, એમાંથી તને જે વસ્તુ ગમે અને એ બધી જ વસ્તુ તું ભેગી કરી લે. 24 કલાક સુધી તું ભેગું કર, અને તું જેટલું ભેગું કરીશ ને એટલું તું તારી સાથે લઈ જઈ શકીશ. મનોચિકિત્સકની વાત સાંભળી એટલે આ ભાઈ હસવા લાગ્યો અને મનોચિકિત્સકને કહે છે કે આ રૂમની અંદર હું હજી 24 કલાક રહી શકું છું. ત્યારે હસતા હસતા મનોચિકિત્સક કહે છે કે એ રૂમની અંદર તારે ગયા પછી ઊંઘવાનું બિલકુલ નથી. જો તું ઊંઘીશ તો એ રૂમની અંદર એક મોટો ભયંકર ખાડો છે, અને જો તું ઊંઘીશ કે જરાક પણ ઝોકું ખાઈશ તો એ ખાડામાં તારે પડવાનું રહેશે, અને એમાંથી તું ક્યારેય બહાર નીકળી શકીશ નહીં. ત્યારે વ્યક્તિ કહે છે મનોચિકિત્સકને કે મને મંજૂર છે તમારી શરતે, હું ઊંઘીશ પણ નહીં બિલકુલ, અને હું એ રૂમની અંદર હજી 24 કલાક રહી શકું છું. ત્યારે એ વ્યક્તિ એમાં જાય છે, સોનું, ચાંદી, જ્વેલરી, દાગીના, બધી જ વસ્તુ ભેગી કરવા લાગે છે, અને એ 24 કલાક સુધી એમાં રહે છે. પરંતુ એ વ્યક્તિ ભૂખને ત્યાગ કરી દે છે, પાણી પણ નથી પીતો, ઊંઘ પણ નથી લેતો, અને આવી રીતે માયાની અંદર ધન સંપત્તિ ભેગું કરવામાં, ધનવાન બનવામાં એનું જે મન છે એ એમાં ને એમાં લાગેલું છે. કહેવાનો ભાવાર્થ અહીંયા એ છે, જ્ઞાની સંતો અને મહાન પુરુષો આપણને જીવનની અંદર એમ સમજણ આપે છે કે આજે માનવની સ્થિતિ તમે જુઓ કેવી છે, જ્યાં માયા મેળવવાની છે, જે નાશવંત વસ્તુ છે, જે શાશ્વત નથી, જેનો નાશ થવાનો છે એક દિવસે, જે વસ્તુ આપણી સાથે પણ આવવાની નથી, જે વસ્તુ આપણો આલોક અને પરલોક પણ સુધારવાની નથી, આવી નાશવંત વસ્તુ જે છે, માયા જે છે, એ માયામાં વ્યક્તિનું મન કેટલું લાગે છે. એના માટે ઊંઘનો ત્યાગ કરી દેશે, એના માટે અન્નનો ત્યાગ કરી દેશે, એના માટે જળનો ત્યાગ કરી દેશે, પરંતુ
જ્યાં આપણા આત્મકલ્યાણની વાત સંભળાવવામાં આવે ત્યાં સત્સંગ થતો હોય, કથા કીર્તન થતા હોય, જીવન કલ્યાણની વાત સમજાવવામાં આવતી હોય, ત્યાં માણસની સ્થિતિ શું છે? ઊંઘ આવે છે. ઘણા લોકો કહેતા હોય ને કે અમે સત્સંગમાં બેસીએ ને તો બહુ ઊંઘ આવે. જ્યાં આપણા જ જીવન કલ્યાણની વાત છે ત્યાં મન લાગી શકતું નથી, અને જ્યાં જે વસ્તુને આ સંસારમાં જ છોડીને ચાલ્યા જવાનું છે ત્યાં માણસનું મન લાગે છે. એટલે જ માણસની સ્થિતિ એ છે કે માનવ માયાથી પ્રેમ કરે છે પણ એ ભગવાનથી પ્રેમ કરતો નથી. એટલે સંતો સમજાવતા હોય છે, જહાં સત્સંગ હોતા હે વહાં પર आओ नित्य तुम, वहां पर आओ नित्य तुम, हमें फुर्सत नहीं कह कर ये मौका मत गवाओ तुम, ये मौका मत गवाओ तुम. સંતો એટલે તો કહેતા હોય કે જ્યાં સત્સંગ થાય ત્યાં આપણે હંમેશા જવું જોઈએ. અમને ફુરસદ નથી, અમારી પાસે સમય નથી, અમારું મન લાગતું નથી, આવી રીતે કહી અને આવો સુંદર જે મોકો છે જ્ઞાન પ્રાપ્ત કરવાનો, ભગવાનની ભક્તિને મેળવવાનો, પ્રભુના સાનિધ્યને પ્રાપ્ત કરવાનો જે સુંદર મોકો છે ને એને ક્યારેય ગુમાવી દેવો જોઈએ નહીં. એક ખૂબ મોટા ધર્માત્મા રાજા હતા અને એ રાજા પોતે જ્ઞાની હતા. હંમેશા સંતોના સંગમાં રહે છે, સત્સંગ સાંભળે છે, અને એ ધર્માત્મા રાજાને ભગવાન પ્રત્યે ખૂબ પ્રેમ હતો. હંમેશા ભગવાનના દર્શન કરતા રહેતા હતા. રાજા સત્સંગને સાંભળતા રહેતા હતા. એનું નગર ખૂબ સારું વ્યવસ્થિત હતું. નગરની જે પ્રજા હતી એ પ્રજા ખૂબ સુખી હતી, કારણ કે રાજા પોતે એટલા ધર્માત્મા રાજા હતા. અને એ રાજાથી બધી જ નગરની જેટલી જનતા હતી એ બધી જ જનતા ખૂબ ખુશ રહેતી હતી. હવે આ ધર્માત્મા રાજા જેનું મન પ્રભુ પરમાત્માના ચરણોમાં છે, માયામાં રાજાનું મન બિલકુલ નથી. હંમેશા ભગવાનના દર્શન કરવા, પ્રભુના ગુણગાન સાંભળવા, સારી સંગતિમાં જઈને બેસવું, ભગવાનની પૂજા પાઠ કરવી, અર્ચના કરવું, ભગવાનનું ધ્યાન કરવું, આવું એ રાજાનું જીવન હતું. એકવાર આવા ધર્માત્મા રાજાની ધાર્મિક વૃત્તિને જોઈ ભગવાન પ્રસન્ન થાય છે. રાજાને દર્શન આપે છે ભગવાન, અને ભગવાન કહેવા લાગે છે કે રાજન તમે માંગો, તમારે શું જોઈએ છે? તમારી ભક્તિથી, તમારી બધી ધાર્મિક વૃત્તિથી હું અતિશય પ્રસન્ન છું. ત્યારે એ ધર્માત્મા રાજા ભગવાનને કહે છે કે પ્રભુ, આજે જેવી રીતે તમે મને દર્શન આપ્યા છે, સામે ચાલીને મને દર્શન આપવા માટે આવ્યા છો, તમારો ખૂબ મોટો ઉપકાર છે. એટલા તમે દયાળુ અને કૃપાલુ છો. હે પ્રભુ, આવી જ રીતે મારા નગરની બધી જ જનતાને તમે એકવાર તમારા દર્શન આપો. ત્યારે ભગવાન કહે છે કે રાજન, આ વાત તમે રહેવા દો. ભગવાનને હસવું આવે છે અને રાજાને ના પાડે છે કે રાજન, તમે ભગવાનની ભક્તિ કરો, ભગવાનના દર્શન કરો, પરંતુ તમારા નગરની જે જનતા છે એને ભગવાનના દર્શન કરાવવાનું રહેવા દો. રાજા જીદ કરે છે, ના પ્રભુ, તમે તો દયાના સાગર છો, તમે મારા નગરના લોકોને એકવાર જરૂર દર્શન આપો. રાજાએ જીદ કરી એટલે ભગવાન કહે છે કે સારું, તમારી જો ઈચ્છા છે તો તમારા નગરની બધી જ જનતાને હું દર્શન આપીશ. આવતીકાલે સવારે અહીંયાથી થોડે દૂર એક ઊંચો પહાડ છે, એ પહાડ ઉપર તમારા નગરના બધા જ લોકોને લઈ આવજો, ત્યાં હું બધાને દર્શન આપીશ. રાજા કહે છે સારું. આ બાજુ રાજાએ પોતાના નગરની અંદર
એલાન કરી દીધું, ઢંઢેરો પીટાવી દીધો કે આવતીકાલે સવારે ભગવાનના દર્શન કરવા માટે રાજા રાણીની સાથે નગરની બધી જ જનતાએ જવાનું છે. થોડે દૂર એક પહાડ છે, એ પહાડ ઉપર આપણને બધાને ભગવાનના દર્શન થશે. બીજે દિવસે સવારે રાજા અને રાણી પોતાના નગરની બધી જ જનતાને લઈ અને પોતાના રાજ્યમાંથી, નગરમાંથી નીકળે છે. આગળ રાજા અને રાણી છે, પાછળ આખા નગરની જનતા ચાલી રહી છે. રસ્તામાં ચાલતા ચાલતા થોડે દૂર પહોંચ્યા તો એક ચાંદીનો ઢગલો જોયો. એટલો મોટો ઢગલો હતો ચાંદીનો, બધું જ ચાંદી હતું એમાં. અને રાજા અને રાણી પણ જોવે છે, પણ આગળ ને આગળ ચાલતા થાય છે. પાછળ જે જનતા નગરની જતી હતી એ બધી પબ્લિકે જોયું કે આ તો સુંદર મજાનો ચાંદીનો ઢગલો છે. અડધા લોકો દોડી અને ચાંદી લેવા માટે જાય છે. જેના હાથમાં જેટલું આવે છે, ખિસ્સામાં ભરાય છે, રૂમાલમાં ભરાય છે, કોઈની પાસે થેલી છે, કોઈ સામાન છે, એમાં લોકો ભરવા લાગ્યા છે. અને આવી રીતે ચાંદીને ભરી અને જનતા નગરની પાછી નગરમાં ચાલી જાય છે. આ બાજુ રાજા અને રાણી એને તો ચાલવાનું ચાલુ જ છે. થોડેક દૂર ગયા ત્યાં એક સુંદર મજાનો સોનાનો ઢગલો જોયો રસ્તામાં. એટલું સરસ સોનું ચમકતું હતું. નગરની જનતાએ જોયું કે આ તો બધું સોનું છે. જેટલી જનતા બાકી રહી હતી એ બધી જ નગરની જનતા સોનું લેવા માટે દોડી જાય છે. જેના હાથમાં જેટલું આવે છે, વસ્તુ છે, ખિસ્સા છે, બધું સોનાથી ભરવા લાગ્યા છે. અને સોનું લઈ ભરી ભરી અને બધી જ પબ્લિક પાછી પોતાના નગરમાં ચાલી જાય છે. હવે આગળ ચાલવામાં કેવલ રાજા અને રાણી બે જ વધે છે. નગરની બધી જનતા સોનું લઈને, ચાંદી લઈને બધા પોતપોતાના ઘરે પાછા ચાલ્યા ગયા. રાજા અને રાણી બંને ચાલતા ચાલતા જાય છે. આગળ રસ્તામાં ચાલે છે તો જોયું કે એક હીરા ઝવેરાતનો ઢગલો હતો. અને એટલી સુંદર એની ચમક હતી, એટલું સરસ એની કે છે કે બધી જ્વેલરીઓ હતી હીરા ઝવેરાતની. અને રાણી આને જોવે છે. રાણીએ જ્યારે આ હીરા ઝવેરાતનો ઢગલો જોયો એટલે રાજાનો સંગાથ છોડી અને રાણી પોતે હીરા ઝવેરાતની જે જ્વેલરીઓ હતી, જે વસ્તુઓ હતી, એ બધું લેવા માટે ચાલ્યા જાય છે. હવે કેવલ રાજા એકલા જ વધ્યા છે. પણ રાજાનું તો લક્ષ્ય હતું કે મારે ભગવાનના દર્શન કરવા છે. પહાડ ઉપર પહોંચી જાય છે. ભગવાન પ્રગટ થાય છે, રાજાને દર્શન આપે છે. ભગવાન હસતા હસતા કહે છે કે રાજન, ક્યાં છે તમારા નગરની જનતા જેને તમે મારા દર્શન કરાવવા માટે અહીંયા લાવવાના હતા? ત્યારે ભગવાન ચરણોમાં રાજા ઝૂકી જાય છે. ભગવાનના બંને ચરણ પકડી લે છે, હાથ જોડીને માફી માંગે છે કે પ્રભુ, તમે કહેતા હતા તમારી વાત સાચી છે. આખા નગરની જનતાને લઈને હું નીકળ્યો હતો, પરંતુ કોઈ ચાંદી લેવામાં રહી ગયા, કોઈ સોનાને લેવામાં રહી ગયા, કોઈ હીરા અને જવેરાતને લેવામાં રહી ગયા. તમારા ચરણો સુધી કોઈ પહોંચી શક્યા નહીં. ભગવાન સ્વયં કહે છે કે જેનું મન માયામાં હશે ને એ ક્યારેય મને મેળવી શકશે નહીં, પરંતુ જેનું મન મારા ચરણોમાં હશે ને એ જ મારી ભક્તિને પ્રાપ્ત કરી શકશે. સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવતા કહે છે કે હે અર્જુન, સંસારમાં સરસો રહે, મન રાખે મારી પાસે, માયામાં લેપાય નહીં, એને જાણું મારો દાસ. સ્વયં ભગવાન કહે છે કે આ સંસારની અંદર ભલે ને વ્યક્તિ રહે, એની પાસે ગમે એટલું હોય, પણ છતાંય એનું મન એ માયામાં નથી, એનું મન ભગવાનના ચરણોમાં છે ને એ જ વ્યક્તિ ભગવાનને પ્રાપ્ત કરી શકે છે, પ્રભુના ચરણોને પ્રાપ્ત કરી શકે છે. સજનો, તો આજે જોવા જઈએ તો આ સમયની અંદર માણસની સ્થિતિ કેવી છે કે માણસ માયાથી પ્રેમ કરે છે પણ ભગવાનથી પ્રેમ કરતા નથી. પણ ભગવાનના ચરણોથી જે વ્યક્તિ પ્રેમ કરી લેશે ને એને તો આખા સંસારનું સુખ મળી જશે.
એને તો આખા સંસારની સંપત્તિ મળી જશે, એને તો એવું ભગવાનનું નામરૂપી ધન મળી જશે, એવું જ્ઞાનરૂપી ધન મળી જશે, જેના માટે આપણા સંતોએ કીધું છે કે ऐसे तो लाखों करोड़ों है इस दुनिया में धनवान, लेकिन जिनके पास है हरि नाम का धन, धनवान उसे हम कहते हैं। એવા તો આજે દુનિયાની અંદર લાખો અને કરોડોપતિ તો બહુ છે આ દુનિયાની અંદર, આ સંસારની અંદર, પરંતુ આપણા સંતોએ કોને મહત્વ આપ્યું? जिनके पास है हरि नाम का धन, धनवान उसे हम कहते हैं। જેની પાસે ભગવાનનું નામ રૂપી ધન છે ને, એ જ સાચા ધનવાન છે સજ્જનો। તો આવો, આવા જગતની અંદર આપણે સૌ માનવ દેહ પ્રાપ્ત કરીને આવ્યા છીએ ને, તો નાશવંત માયા છે એનાથી પ્રેમ ન કરીએ, પરંતુ શાશ્વત શક્તિ જે પ્રભુ પરમાત્માની છે એવા પ્રભુ પરમાત્માના ચરણોથી પ્રેમ કરીએ, ભગવાનની ભક્તિથી પ્રેમ કરીએ, સત્સંગથી પ્રેમ કરીએ, પ્રભુ ગુણગાન સાંભળવાથી આપણે પ્રેમ કરીએ, એમાં જ આપણા જીવનનો હિત અને કલ્યાણ છુપાયેલું છે। બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય।